માનસિક દર્દીની ઓપીડી ચાલે છે ત્યારે ત્યાં ખાલી ઓપીડી ચલાવી એટલું જ નહીં, પણ એની સાથે ઘણા બધા કામ સંકળાયેલા છે જે હું જાતે નિભાવું છું ત્યાં. તો સૌપ્રથમ અમે ફિલ્ડ વર્ક કરીએ છીએ ત્યારે તેમાં નવા દર્દી શોધવા, હાઉસ ટુ હાઉસ મુલાકાત લેવી, ત્યારબાદ જે નવા દર્દી મળે છે એને વહેલામાં વહેલી તકે ઓપીડી પર કેવી રીતે આવી શકે એનું પણ અમે એક પ્લાનિંગ કરીને આપીએ છીએ. ત્યારે દર્દી જ્યારે ઓપીડી પર આવે છે ત્યારે એના કેસ પેપર કાઢવામાં આવે, કેસ લખ્યા પછી એનું રજિસ્ટ્રેશન કરવામાં આવે, રજિસ્ટ્રેશન કર્યા બાદ એને ડૉક્ટર પાસે મોકલવામાં આવે છે. ત્યારે જે આપણે ફિલ્ડ વર્ક દરમિયાન લક્ષણો જોયા અને જાણ્યા તે અને એના સિવાયના જે ડૉક્ટરની પૂછપરછમાં જે લક્ષણો આવે છે તે આ બે વચ્ચેનો ગેપ્સ પણ સરખું છે. લક્ષણો જો આપણને મળે છે કે કેવું છે એનો પણ અમને એક અંદાજ આવે છે અને એ પ્રમાણે એના લક્ષણોની નોંધણી કરી એની સારવાર ચાલુ કરવામાં આવે છે. ત્યારબાદ આ પેશન્ટ ઘરે જાય છે એના કેરગીવર સાથે. ઘરે ગયા પછી પણ 15 દિવસની અંદર એક અમારી ફરી મુલાકાત હોય છે આ નવા પેશન્ટ માટે. કારણ કે ઘણીવાર એવું બને છે કે દર્દીને લઈને આવનાર કોઈ અલગ વ્યક્તિ હોય અને ઘરમાં સારવાર આપનાર કોઈ અલગ વ્યક્તિ હોય, ત્યારે બી કન્ફ્યુઝવાળી વસ્તુ બને છે. એમાં જે આપણે સવાર બપોર સાંજના ટાઈમની દવા આપી હોય તો ઘણીવાર બપોરનો ટાઈમ કવર ના થતો હોય જે તે કેરગીવરથી, તો એ અમને ખબર પડે તો નેક્સ્ટ ટાઈમ ફરી પાછા દવાખાને આવે છે ત્યારે એને સવાર સાંજના ડોઝમાં અમે કન્વર્ટ કરાવી દઈએ, જેથી કરીને દર્દીને પૂરતી માત્રામાં દવા મળવી જોઈએ એ મળી શકે. ઓપીડી અમારી પૂરી થાય, પેશન્ટોને દવા અપાઈ જાય છે, ત્યાર પછી કેસ પેપરો લખવા, જે રેકોર્ડ માટે આપણે રાખીએ છીએ એ રેકોર્ડ તૈયાર કરવો, ત્યારબાદ છેલ્લે આપણી જોડે જે હાજર સ્ટોક દવા હતી એ સ્ટોક કેવી રીતે જાળવી રાખવો એના માટે અમે એક સિસ્ટમ બનાવી કે કોઈ પણ દવા લખીએ, ઓલા પેડ લખવી છે મારે તો ઓલા 5 અથવા તો 2.5 ટૂંકમાં અક્ષર લખવાનો અને કેટલા નંગ ગોળી આપી તે લખવાની. કેસ પેપરમાં જ લખીએ નીચે, ડૉક્ટર CTO લખે એની નીચે અમે અમારી રીતે ગુજરાતીમાં લખીએ, એટલે કોઈને પણ જોનારને ખબર પડે કે આ રીતે આ સ્ટોક મેનેજ થાય છે. અને એનું કુલ ટોટલ, તિજોરીનું કુલ ટોટલ અને નોટ, સ્ટોક નોટ આપણી, આ ત્રણ વચ્ચેનો ડિફરન્સ શું છે તે ત્યારે એ ઓપીડી પૂરી થયા પછી તરત અમે આ કામ કરીએ તો ખબર પડે. તો એના માટે જે તે ટાઈમે દવા આપીએ એ જ ઘડીએ કઈ દવા કેટલી આપી એ લખવાનું પહેલાં, પછી જ પેશન્ટના હાથમાં દવા આપવાની. તો આ રીતે અમે થોડું ચોકસાઈપૂર્વક સ્ટોકની અંદર કામ કરી શકીએ છીએ અત્યારે. તો પેશન્ટને ઘેર જઈએ ત્યારે આપણે કેવી રીતે વાતની શરૂઆત કરવી, એના ઘરે વાતની શરૂઆત કર્યા પછી એના જે ઘરના માણસો છે તે આપણી વાત પર ધ્યાન રાખે છે કે નથી રાખતા, કે કંઈક બીજી પ્રવૃત્તિમાં એનું ધ્યાન ચાલે છે તે પણ ચોકસાઈ કરવું પડે. ડિફોલ્ટ દર્દી પાસે જઈએ ત્યારે શું શીખવાનું કે શીખવાડવાનું, સમજાવવાનું. રનિંગ દવાવાળો છે એની પાસે કેવી રીતે નિરીક્ષણ કરવું, નવો દર્દી છે એની પાસે કેવી રીતે કરવું, દર્દી અને એના કેરગીવર સાથે શું ચર્ચાઓ કરવી, પછી એના ઘરના કેરગીવર કેવું સમજી શકે છે, કેટલી હદ સુધી છે એ બી ધ્યાનમાં રાખવું પડે તો આગળ આપણું ચાલે. ભાઈઓ કાળજી ના રાખે, ભાઈને તકલીફ થાય તો બેન તરત ગમે એવી નાની મોટી બીમારી થાય તો બેન તરત દવાખાનાનો ઈલાજ કરાવડાવે, પણ બેનને તકલીફ થાય ત્યારે ભાઈ બહુ ઓછું ધ્યાન આપે. જેમાં કોઈક ને કોઈક સ્વાર્થ છુપાયેલો હોય જેથી કરીને પણ સારા ના કરાવી શકે. ઘણાને માલ મિલકતનો સ્વાર્થ હોય, ઘણાને પર સ્ત્રી સાથેનો સ્વાર્થ હોય તો પણ પોતાની પત્ની નહીં સારવાર કરાવતા. આવા બી ઘણા કેસીસ છે.
થોડું એને ઘરમાં રહેતી થઈ ગઈ તો અહીંથી શૂન્ય કરી દે. આગળનું બીજું કરતા થાય તો એને બીજો પ્રોબ્લેમ ઊભો કરે ને, કારણ કે એને પેલું બીજું છે એ જાળવી રાખવાનું છે પેલા કરતા. આવા બી માણસો છે વિસ્તારમાં. સાસરા વાળો બીજી રીતે હોય એટલે તે ગાડીઓ કાઢે. એટલે આવી રીતે ઘણા બહેનો ડિફોલ્ટ થઈને બિચારા રીબાઈ રહ્યા. તો અત્યારે આપણા જો ઓપી પેશન્ટ આવે એ તો આપણા દર્દીઓના સંપર્કોથી પણ આવે છે. રતલામ બાજુથી બી આવે છે, ટ્રેનમાં આવે ગોધરા સુધી, ગોધરાથી બસમાં આવે. અને એ એકચ્યુઅલ કમ્પ્લીટ આગલા દાડે મને ફોન કરે, સાહેબ આવવાના છે? હા. 10 વાગ્યા મોડા અહીંયા ઘોગંબા ટચ થઈ જાય, કેસ કાઢીને તૈયાર રાખવાનો. સાહેબ આવે એટલે પહેલી સારવાર આપી દેવાની. 1 વાગ્યે એમને ગાડી પકડવાની, રિટર્ન જતા રહે. અને એટલે આપણે બી રસ લઈને કામ લેવું પડે એમ, કારણ કે એને એકની ટ્રેન ચૂકેલે સીધા 5 વાગે, તો 5 વાગ્યા સુધી બિચારો રીબાય ને આપણે 5-10 મિનિટના કામને લીધે. તો એવું પણ અમુક અમે ધ્યાન લઈએ પછી થોડી સગવડતા રહે પેશન્ટને એના માટે. અને બીજા નંબરે આપણી પેલી પત્રિકાઓ છે ટેમ્પલેટ, એમાંય અમારા કોન્ટેક્ટ નંબર છાપેલા છે. એટલે એ સગાને સગે ક્યાંક ને ક્યાંક રીતે પહોંચતું હોય તો સીધા કોન્ટેક્ટ કરે. આપણે તો મળવાના નથી, પણ એ લોકો આપણને ફોન કોન્ટેક્ટ કરે તો આપણે યોગ્ય દિશાનો એને રસ્તો બતાવીએ તો એ સમયસર આવી શકે, જેથી કરીને એ બી પડી ના ભાગે. આવું છે કામ.